નહીં હોય સ્ટોરેજ ચાલુ ચાલુ થયું ધોરણ 10 ગણિત વર્ષ 1920 પ્રકરણ 15 સંભાવના પ્રશ્ન નંબર 3 શા માટે ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ એ નક્કી કરવા સિક્કો ઉછાળવો નિષ્પક્ષ ક્રિયા છે એવું વિચારાય છે. હવે આ તો શું ડિસ્કશન કરવાનું છે? ડિસ્કશન જો ફૂટબોલની રમતની શરૂઆત છે. ફૂટબોલમાં બે ટીમ હોય, ક્રિકેટમાં બધી ટીમમાં બે ટીમ હોય, બરાબર? આમાં એટલે સિક્કો કેમ ઉછાળવાનો? તો કે એ બે ટીમની જીતવાની સંભાવના કેટલી છે? 0.5 છે કે કઈ ટીમને બોલ આપો એ પહેલાં આપણે નક્કી કરી શકીએ નહીં, બરાબર? એટલે બંનેની સંભાવના 0.5 છે. તો આ લોકો સિક્કો ઉછાળીને એવો ટ્રાય મારે કે સિક્કો જે ઉછાળે, બરાબર, રેફરી સિક્કો ઉછાળે છે. હવે કઈ ટીમને બોલ આપો એ સિક્કો ઉછાળીને નક્કી કરવામાં આવે છે. કારણ કે નક્કી નહીં હોતું કઈ ટીમને આપો. બંનેની સંભાવના 0.5 છે એટલે સિક્કો એટલા માટે ઉછાળે છે કે નિષ્પક્ષ ન્યાય થાય એમ, એટલે કોઈ એક ટીમને મળે એવો જવાબ આવે, બરાબર? શું છે પાછળ શું આવ્યું છે? જો જ્યારે સિક્કો ઉછાળીએ છીએ ત્યારે ચાપ કે કાંટો એ બે એક સમાન રીતે મળે છે, તેથી સિક્કો ઉછાળવાના વ્યક્તિગત પરિણામો વિશે આગાહી થઈ ન શકે. આજ કીધું આમાં બીજું લખ્યું છે, આપણે થોડું અલગ કીધું કે તો સેમ જ વસ્તુ ને કે બે ટીમ છે, બેની સંભાવના 0.5 છે. સિક્કામાં શું છે? સિક્કામાં ચાપ કે કાંટો બે જ આવવાનું છે ને, ત્રીજું કંઈ આવવાનું? સંભાવના 0.5, બરાબર? બેની સંભાવના 0.5, એટલે આપણને ખબર નથી શું આવવાનું છે. એટલે શું લખવાનું પાછળ આલી જવાબ એ સિક્કો એટલા માટે ઉછાળવામાં આવે છે કે સિક્કા પર છાપ આવવાનો છે કે કાંટો આપણને ખબર નથી. નીચેમાંથી કયા વિકલ્પ ઘટનાની સંભાવના ન હોઈ શકે? પહેલું જે 2/3 હોય કે ના હોય, કયા ન હોઈ શકે એ શોધવાનું છે. પહેલું કહ્યું છે 2/3, ભાગાકાર કરો કેટલો જવાબ આવે? 0.67 આવે. 0 થી 1 ની વચ્ચે આવે 0.67. એટલે સંભાવના એ શક્ય છે, છે ને કાર્તિક? શક્ય છે કે નહીં? છે, બરાબર. બીજું શું છે? -1.5 માઇનસ આવે કોઈ દિવસ સંભાવના? ના, બીજું શક્ય નથી. ત્રીજું શું છે? 15% શક્ય છે? 0.15 શક્ય છે. શક્ય છે, 15% કીધા છે બકા. જો 15% એટલે 0.15 થાય. 100 વડે ભાગવાનું, 1% આવે એટલે એ શક્ય છે. બી જવાબ આવશે. અને છેલ્લું ડી,
સુજે 0.7 શક્ય છે કે નહીં? છે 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 100% 100% જવાબ કયો આવે? બી બી પ્રશ્ન નંબર 4 નો જવાબ બી -1.5 શક્ય નથી બરાબર ચલો પાંચમા નંબરમાં શું છે પી ઓફ ઈ બરાબર 0.05 છે તો ઈ નહીંની સંભાવના શું થાય ચલો ભાઈ સૂત્ર પ્રમાણે આ કયું છે સૂત્ર એક માઇનસ 0.05 કર કેટલા જો સૂત્ર કહું છે બોલો બરાબર એટલે 1 - 0.05 0.95 પી બાર મળે આપણને ચાલો પાંચમો પૂરો છઠ્ઠો શું કે છે કે એક લીંબુના તેલામાં લીંબુના સ્વાદની મીઠાઈઓ છે લીંબુના સ્વાદની મીઠાઈ કેવી લાગે માલીની થેલામાં જોયા વગર એક મીઠાઈ બહાર કાઢે છે તો તે નંબર 1 નારંગીના સ્વાદની મીઠાઈ હોય અને નંબર 2 લીંબુના સ્વાદની મીઠાઈ હોય તેની સંભાળ જો ભાઈ થેલામાં શું કીધું બધી મીઠાઈઓ કયા સ્વાદની છે લીંબુના સ્વાદની બરાબર તો નારંગીના સ્વાદની એક મળે ખરી એની સંભાવના કેટલી તો નંબર 1 નારંગીના સ્વાદની મીઠાઈ મળે તેની સંભાવના 0 અને બીજું શું કીધું છે મીઠાઈ લીંબુના સ્વાદની મળે તો સંભાવના કેટલી આપેલ છે કે 3 વિદ્યાર્થીના સમૂહમાં 2 વિદ્યાર્થીનો જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના 0.992 છે 2 વિદ્યાર્થીઓનો જન્મદિવસ સમાન હોય તો તેની સંભાવના કેટલી 0.992 છે એમાંથી એટલે એકમાંથી એટલા બાદ કરી નાખવાના એટલો જવાબ 0.008 ચલો એટલે આપણને પી કેટલો આપ્યો છે 0.992 પી બાર શોધવાનો છે પીઈ બાર બરાબર 1 - પીઈ એટલે 1 - 0.992 બરાબર 0.008 બરાબર પ્રશ્ન નંબર 8 એક થેલામાં 3 લાલ અને 5 કાળા દડા છે કુલ કેટલા દડા થેલીમાંથી એક દડો યાદરચિક રીતે કાઢવામાં આવે છે બહાર કાઢેલો દડો નંબર 1 લાલ હોય નંબર 2 લાલ ન હોય તેની સંભાવના ચલો કુલ દડાની સંખ્યા કેટલી 8 નંબર 1 બહાર કાઢવામાં આવેલ દડો લાલ હોય તેની સંભાવના લાલ દડા કેટલા છે
तो पीई बराबर 3/8 3/8 बराबर पॉइंट में लाइए आने तो 8 એટલે 0.3 0.375 જોઈ લે બરાબર બરાબર છે ઓસ કરને 2 લાખ